માનવીના મગજમાં પ્રથમવાર ચિપ ફિટ કરવામાં આવેલી છે. મનુષ્ય એને એક રીતે બાયો શબ્દ એની માટે વાપરવામાં આવે છે. અને આ ચિપ જે છે એ એક રીતની આર્ટિફિશિયલ વસ્તુ છે. એટલે એક રીતે આ પહેલી વાર એવું બનેલું છે કે આર્ટિફિશિયલ કોઈ વસ્તુ જે છે એ આપણા શરીરની અંદર દાખલ કરવામાં. શરીરની અંદર એ ખોટું રહે છે, કારણ કે શરીરમાં તો આપણે કૃત્રિમ હૃદય ને એવું, કૃત્રિમ પગ ને એવું બધું નાખતા હોય છે. પરંતુ મગજની અંદર જો કોઈ વસ્તુ ફિટ કરવામાં આવેલી હોય તો એવું આ પહેલી વાર થયેલું છે. આખી વસ્તુ શું છે એને તમે એવી રીતે સમજો કે તમે કોઈ પણ ડેટા જે છે તો એને મેમરી કાર્ડની અંદર સેવ કરી શકો છો, પેન ડ્રાઈવની અંદર સેવ કરી શકો છો. આ જે પેન ડ્રાઈવ જે છે, આ પેન ડ્રાઈવ એને તમે લેપટોપની અંદર નાખો તો એની અંદર તમારો બધો ડેટા બતાવી દે. એ લેપટોપમાંથી કાઢી નાખો તો એ બધો ડેટા જતો રહે. બીજા લેપટોપમાં નાખો તો જે છે એની અંદર આવી જાય. બસ આ ચિપ જે છે એ પેન ડ્રાઈવ જ છે એવું સમજો. તો માનવીના મગજની અંદર જે છે આખી ચિપ ફિટ કરવામાં આવેલી છે. તો આના કારણે જે છે એ માનવીના મગજની અંદર કોઈ નવી ઇન્ફોર્મેશન નાખવી હોય તો એ નાખવાનું કામ એ પણ થઈ શકશે. અત્યારે નહીં થાય, પરંતુ એ ભવિષ્યમાં થશે. અત્યારે ખાલી આ માત્ર અને માત્ર એનું પહેલું પગલું છે, પ્રથમ પગથિયું છે. આ ડિવાઇસનો ઉપયોગ કરીને વ્યક્તિ જે કોઈ પણ વસ્તુ વિચારશે એ વિચાર માત્રથી ફોન અને કમ્પ્યુટરને જે છે કંટ્રોલ કરી શકશે. આવું કઈ રીતે થશે? આની માટે પહેલા તમારે એક કોન્સેપ્ટ સમજવો પડે કે આપણું આખું મગજ જે છે એ કઈ રીતે કામ કરે. મગજ જે છે, મગજ એની અંદર જ્ઞાન તંતુઓ આવેલા, જ્ઞાન તંતુઓ એને કહેવામાં આવે ન્યુરોન્સ. આ ન્યુરોન્સ જે છે, એની અંદર લગાતાર જે છે એની અંદરથી સિગ્નલ આવતા હોય અને સિગ્નલ જે છે જતા હોય. આપણે હાથની મૂવમેન્ટ કરવી છે, બોલવાની મૂવમેન્ટ કરવી છે, શરીરને કોઈ પણ પ્રકારની મૂવમેન્ટ કરવી છે તો પહેલા જે છે એને મગજની અંદર જે છે સંદેશ મોકલવો પડે. તો આ સંદેશ મોકલવાનું કામ, જેવું મોકલવાનું કામ અને ત્યાંથી રિસ્પોન્સ આવવાનું કામ. એક આવે મેસેજ, એટલે કે શરીરનું આપણું અંગ, અવયવ એ મેસેજ મોકલે અને એ મેસેજ પ્રાપ્ત કરી અને મગજ જે છે એનો રિસ્પોન્સ આપે. તો આ જે મગજ જે રિસ્પોન્સ ને એ બધું આપે, તો આ બધું જે છે એ સિગ્નલ દ્વારા થાય. સિગ્નલ દ્વારા, જેમ કે હું બોલું છું અને તમારી સુધી અવાજ પહોંચી રહ્યો છે, તો હું બોલું છું તો એ એક તરંગ હોય, એ એક તરંગ, અને એ એક તરંગ તમારા કાનમાં જાય છે એટલે તમને સંભળાય છે. તો બસ એ જ પ્રકારની જે વસ્તુ જે છે એ આની અંદર લાગુ પડતી હોય. એને શું કહેવામાં આવે કે ન્યુરોન્સ જે છે, એની અંદર એક પ્રકારનું વાયરિંગ આવેલું હોય, એક પ્રકારનું વાયરિંગ, ઇલેક્ટ્રિક ચિપ જેવી રીતે હોય, જે કરંટ પ્રકારની વસ્તુ છે. તો ન્યુરોન્સ જે છે એ રીતે આપણું આખું મગજ કામ કરે છે. ન્યુરોન્સ જે છે, ન્યુરોન્સના રસ્તા, ન્યુરોન્સનો પાથ એના આધારે આખું કામ કરે છે. તો હવે આ જે ચિપ જે છે, તો એ ચિપ માની લો કે ચિપની અંદર એવું આપણે ડેટા ફીડ કરવામાં આવે કે આવું કરો, ઓલું કરો, પેલું કરો, તો એના આધારે જે છે આખું થઈ શકશે. પ્રથમવાર ચિપ ફિટ કરવામાં આવી તો આ કારનામું કોણે કરેલું છે? આ કારનામું કરેલું છે ન્યુરાલિંક નામની કંપની. ન્યુરાલિંક નામની કંપની જે છે એ એલોન મસ્કની કંપની છે અને આખી ટેકનોલોજીને કહેવામાં આવે છે ન્યુરો ટેકનોલોજી એટલે કે માનવીના મગજ સાથે કંઈક ચેડા કરવા, માનવીના મગજની અંદર વસ્તુ. જો આ પ્રયોગ જે છે એ સફળ થઈ જશે, વહેલા મોડા ક્યારેક ને ક્યારેક તો સફળ થઈ જશે. તો હવે ભવિષ્યમાં એ દિવસ દૂર નથી કે આપણે આપણા મગજની જે કોઈ પણ મેમરી જે છે ને એને એક પેન ડ્રાઈવની અંદર કે કોઈ ચિપની અંદર જે છે સ્ટોર કરી શકે. અને જો આવું થશે ને તો ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિની મેમરી જે છે ટ્રાન્સફર પણ કરી શકાશે. એક વ્યક્તિની મેમરી જે છે એ બીજા વ્યક્તિની અંદર ટ્રાન્સફર કરી શકાય. આપણે કેમ પેન ડ્રાઈવમાં ફોટા કે વિડીયો નાખી દીધું, એવી જ રીતે આપણા મગજની અંદર જેટલી પણ યાદ છે, જેટલું પણ એ બધું પણ ચિપની અંદર. હજી અત્યારે એવું બધું નથી થઈ ગયું, પણ ભવિષ્યમાં એના રસ્તા ખુલશે. ખુલે. જેમ કે 2016માં બધી વાતો ચાલુ કરી દીધી હતી. આની માટે યુએસએ, અમેરિકાની અંદર આ એલોન મસ્ક જે છે એ માનવીના મગજની અંદર આ ચિપ ફિટ કરવા માટે ઘણી બધી પરવાનગી પણ લેવી પડી હતી. માંડ કરી અને પરવાનગી બધું મળી ગયું છે અને હવે જે છે એક મનુષ્યની અંદર જે છે એ આ ફિટ કરી દીધેલી છે અને એ વ્યક્તિ અત્યારે જે છે એ સ્વસ્થ પણ છે, એટલે એટલું કંઈ વાંધો આવ્યો નથી. તો ન્યુરોલિંક જે છે એની આ પ્રથમ પ્રોડક્ટ જે છે એને ટેલિપથી નામ આપવામાં આવ્યું છે. ટેલિપથીનો મતલબ એ પણ થાય. ટેલિપથીનો મતલબ ટેલી શબ્દ કોઈ પણ આગળ સમજાઈ જાય ને એટલે સમજવાનું કે એ વ્યક્તિ બહુ દૂર છે અને દૂરના વ્યક્તિ સાથે સંપર્ક કરવો. અને પથીનો મતલબ શું થાય? પથીનો મતલબ થાય કે સારવાર કરવી. તો આ જે એવા લોકો કે જે છે જે હલનચલન કરી શકતા નથી, અથવા એવા લોકો કે જે લકવાગ્રસ્ત છે, તો એ બધા લોકો જે છે ખાલી મગજમાં વિચારથી આ ચીપ જે છે એમની માટે એક રીતે વરદાનનું કામ કરશે. કારણ કે હાથ પગ હલાઈ શકતા નથી, લકવો ને એવું બધું થઈ ગયું છે, લકવો મારી ગયો છે, તો એ ખાલી મગજમાં વિચારશે અને કમ્પ્યુટરની અંદર ક્લિક થઈ જશે, કમ્પ્યુટરની અંદર ટાઈપ થઈ જશે. કારણ કે મગજની અંદર વિચારશે, જેવું મગજની અંદર એ વિચારશે તો એના ન્યુરોન્સની અંદરથી એક પ્રકારનો સિગ્નલ નીકળશે. આ સિગ્નલ જે છે ને, આ ઇલેક્ટ્રોનિક સિગ્નલ અથવા કોઈ પણ પ્રકારનો સિગ્નલ, એને આ ચિપ જે છે એ કેદ કરશે. એ ચિપ જે છે એને આઈડેન્ટિફાઈ કરશે, એને પકડશે અને પછી આ ચિપ જે છે એ કોમ્પ્યુટરને કે એને જે છે સંદેશ આપશે. કેમ? કારણ કે આ ચિપ જે છે કોમ્પ્યુટર સાથે જોડાયેલું. ફરીથી સમજો,
જ્યારે મગજની અંદર મનુષ્ય પ્રથમવાર પોતાના મગજની અંદર વિચાર કરશે, તો જ્યારે આપણે કોઈ પણ વિચાર કરીએ છીએ તો આપણા ન્યુરોન્સની અંદર એક રિસ્પોન્સ જોવા મળે છે. આપણો જે ન્યુરોન્સ છે જ્ઞાન તંતુ, એની અંદરથી એક પ્રકારનું સિગ્નલ, એક પ્રકારનો સંકેત, એક પ્રકારનું ઇલેક્ટ્રોનિક સિગ્નલ જેવી વસ્તુ જે છે એ નીકળે છે. અને આ ચીપ જે છે એ એને પકડશે, એને આઈડેન્ટિફાઈ કરશે અને એને કમ્પ્યુટરની અંદર મોકલશે અને એના દ્વારા કંટ્રોલિંગ ને એવું બધું કામ જે છે એ થશે. ન્યુરોલિંક, ટેલિપેથી, આ બધી વસ્તુ જે છે એ જોવા મળેલી છે. આ ડિવાઇસ કેવી રીતે કામ કરે છે? તો જો અહીંયા એ જ આપેલું છે કે ન્યુરાલિંક આ ડિવાઇસનું એક બ્રેન કમ્પ્યુટર ઇન્ટરફેસ છે. એક રીતે બ્રેન ચિપ છે, મગજની અંદર ફિટ કરવામાં આવે, જે વ્યક્તિના મગજ અને મોબાઈલને જોડવાનું કામ કરે છે. આપણે કેમ કોમ્પ્યુટર અને મોબાઈલને જોડી શકીએ છીએ, કોમ્પ્યુટરની અંદર પેન ડ્રાઈવને જોડીએ છીએ, તો એવી જ રીતે મગજ અને મગજની અંદર જે છે મોબાઈલ એટલે કે કોમ્પ્યુટરને જે છે એ જોડવામાં આવે છે. ચિપની અંદર સેંકડો ઇલેક્ટ્રોડ્સ વાયર્સ હોય છે. ઇલેક્ટ્રોડ્સ વાયર, મેં તમને હમણાં જે કીધું કે મગજની અંદરથી જે ન્યુરોન્સના જે પાથ, ન્યુરોન્સના જે સિગ્નલ નીકળે, તો આ ઇલેક્ટ્રોડ વાયર્સ છે એને કંટ્રોલ કરવાનું કામ કરશે, જેને માઇક્રોન સ્કેલ થ્રેડ્સ કહેવામાં આવે છે. આ ચિપની અંદર ઘણા બધા વાયર્સ છે, ઇલેક્ટ્રોડ વાયર, જેને માઇક્રોન સ્કેલ થ્રેડ્સ એટલે દોરા આકારના હોય એટલે. આ ઇલેક્ટ્રોન મગજના ન્યુરોન સિગ્નલને પ્રોસેસ કરે છે. મગજની અંદરથી જે ન્યુરોન સિગ્નલ નીકળે એને પકડવાનું કામ કરશે અને એને આધારે કામ કરવાનું કામ કરશે. અને આ બધી વસ્તુ એ ચીપ જે છે એને પકડી લે પછી શું કરશે? એ ચીપ એને પકડી અને એના ડેટાને ન્યુરોલિંક એપની અંદર નાખી દેશે, મોબાઈલની અંદર નાખશે. અને આનો ડેટા જે છે એ આ સોફ્ટવેરના માધ્યમથી એ જે સિગ્નલ જે છે એને ડીકોડ કરશે કે આ કહેવા શું માંગે છે અને એના આધારે એક્શન લેશે. અત્યારે પણ એવું જ છે ને, અત્યારે હકીકતમાં મગજ આપણને કોઈ સંદેશ મોકલે અને એ મગજ સંદેશ મોકલે, એના આધારે આપણા હાથ પગ ને એ બધી વસ્તુ રિસ્પોન્સ આપે છે. તો એની બદલે આ કમ્પ્યુટર જે છે એ રિસ્પોન્સ આપશે. ફોર એક્ઝામ્પલ, જ્યારે કોઈ વ્યક્તિના મગજની અંદર એવો વિચાર આવે કે ફોન કરવાનો વિચાર આવે, તો વ્યક્તિના મગજની અંદર એવો વિચાર આવ્યો કે મારે કોઈને ફોન કરવો છે, તો આ જે વિચાર જે છે, આ વિચારનું જે ન્યુરોન્સ જે છે એનો પાથ, એનું જે કરંટ, એનું જે સિગ્નલ જે છે એને આ ચિપ પ્રાપ્ત કરશે અને એ આ સિગ્નલ જે છે એને કોમ્પ્યુટરની અંદર, સોફ્ટવેરની અંદર, ન્યુરાલિંક સોફ્ટવેરની અંદર મોકલશે અને પછી એને કન્વર્ટ કરવાનું કામ કરશે અને પછી જે છે એ સિગ્નલ સમજી અને આને કોલ કરી દેશે. આ કંપનીનું મેઇન ચીપથી શું હાંસલ થશે? તો પેરાલાઇઝ જે લોકો, મેં તમને કીધું કે લકવાગ્રસ્ત લોકોને એ બધાની માટે જે છે એ બધાને એક રીતે વરદાન મળી જશે. તો આ તો પ્રથમ પહેલ છે, ઇનિશિયેટિવ છે. આગળ જતા આની અંદર આગળ પણ આ જે છે ભવિષ્યમાં ક્રાંતિ લાવશે. આની જોકે ખરાબ અસર પણ થઈ શકે છે, કારણ કે એથિકલ પોઈન્ટથી પણ આ મહત્વનું છે. આની ખરાબ મિસયુઝ પણ થઈ શકે છે, પણ એ તો હવે ભવિષ્યની વસ્તુ છે, જ્યારે આવે ત્યારે જોઈશું.